મદ્રાજ મદ્રાજ નો મેળાજ કારણ કે દેવી પાટની હોય દેવીને ઓળખેલી હોય તો ધર્મ હાટું થઈ માંગવું પડે મારી નાચ માયા ગમે એટલી હોય ધન દોલત ગમે એટલી હોય પણ બે રૂપિયાની મૂડી દેવી હાટું થઈને માંગીને જો દેવીની જગ્યામાં ગયા હોય તો દેવીને હારું લાગે હિમાલયની પર્વત હિમાલયની ઝાલકી અમને ભાંગલ બેજે છે વાતો કરી અત્યારે આપણે બધા શાંતિથી બેઠા છીએ ઘડીક રંગરાજ કરી ઘડીક આનંદ કરી કેમ દેવીની વેચું થાય કેમ દેવીની વાતો કરવી કેમ દેવીની હારે જાવું કેમ દેવીના ધુપાણા કરવા અને કેમ દેવીને મનાવી આપણે અને આપણા વડવાએ કેમ દેવીને મનાવી છે તેથી આપણા વડવા હતા તેથી આટલું બધું હગું નહીં આટલી બધી નાચ નહીં આટલી બધી માયા નહીં એમાં જલ્યા રાજાએ હેણકુવામાં જ્યારે જલસા સાણીએ જલમ આપ્યો તેથી દેવીને કીધું મળે બસ ક્યાં મારું વિરાટ ક્યાં મારી દેવી ક્યાં મારું હકુ ક્યાં મારા બાપની વાતો તારે દેવીને આ બધું ધર્મ કરીએ કે બીજું કોઈ નો થાય કોઈથી નો થાય ભગતલી રાજા હેમચંદના હોફમાં ઉતેલી અને જગ્યામાં શેવાળ સડી ગયા નથી કારણ કે એને મનાવવા વાળા કોઈ રહ્યા નહીં એને રીઝવવા વાળા કોઈ ન રહ્યા કડીક સાંભળો તો 2 વાગી ગયા છે પછી કડીક આનંદ કરીએ બધા એને મનાવવા વાળા બી આવી ગયા એને રીઝવવા વાળા બી આવી ગયા રાજા વ્યારાજ હેમચંદના વ્યારાજની માલપા અંધાર પછેડો ઉઠાઈ ગયો કોઈ નો રહ્યું હકતડીનો વોર તો છે મારી દેવી આખો મારો વ્યારાજ ભાઈ ગયો મારો રાજા હેમચંદ જાતા મારો વ્યારાજ ભાઈ હેણકુવામાં કોરડિયો
રાજા દેવીની હારે વાત કરવા મળી મારી આ મારી દેવી હકતડી દેવી દેવી કરી તલડા ભઈ ગયા દેવીના મનમાં કાઈ નહીં કેમ દેવીને ભજવી ભાઈ અત્યારે તો આપણે કાળા માથાના માનવી છે 10 બાપના દીકરા 20 બાપના દીકરા 25 હોય 50 હોય એમાં 20 નું હાલતું હોય 5 નું ન હાલતું હોય તો ઓલો વિચાર કરે 5 કે મારી દીકરી એમનું હાલે છે ને આપણું કેમ નથી હાલતું આમની જે હવા નોકો બાંધો હવા બાંધીને બેહી જાય નોખા પણ હવા કેટલા દિના બાંધે ખબર છે 10 બાંધે 5 બાંધે 25 બાંધે કેટલા દિના બાંધે 5 દિન કતો ખાડા 3 દિન ખાડા 3 દિન મારી દેવી કહળ આપે તો હાસુ નકર ખોટું એટલે દેવી હાસી છે તું ખોટો છે તું તારો હવા બાંધવા દેવીને હારે પૂછ દેવીને વાત પૂછવા દેવી તને હું કહેવા માંગે છે પૂછ ધર્મ કોઈ ખોટું ન હોય ફુવા દાદા દેવી કોઈ દી ખોટું ન બોલે દેવી બોલે તો હાસુ જ બોલે મારી ના પણ દેવી માથે આપણે વિશ્વાસ નથી રહ્યો એટલે આપણે દેવી આપણને કહે છે મધરાજ મરી દેવી ઉઠી મરી દેવી માવો છે હેણ કુવામાં ઉતારી હાથે ને આંધળિયું કરીશ પણ મારી બીજું તો કાઈ નહીં અમારી નાતી લઈને છોડીને ધ્યાન ન રાખતો કાઈ નહીં પણ તારો છે એની તો ધ્યાન જાય તોય દેવી નો આવી આયા પાવાની દેવીને યાદ કરી મોહાળી જો કામ થાય મદરાજ પોકાર કયા મદરાજ પોકાર કયા આશા ફરી ધૂપ ધૂમનો નાટ્ય પત્રી હો હવન આપ્યો તો પાવાની પાલ માથે પાવાની દેવીને ખબર પડી કે કેમ ન કે મારી કળોએ પોકાર કર્યો છે લાવાની ગોતરે સડવું પડશે આપણે કેવીને આપણે દેવીએ કામ ન કર્યું રખા દાદાની માનતા કરો રખા દાદા તો બધાના નથી તમારા મારા બધાના છે પણ નથી એની વેઠું કરવું પડે એના પૂન પાડવા પડે કામ તો કરે છે બધા ધર્મો કામ કરે તમારા છે અમારા છે બધા આપણે બધા ભેગા છે કામ તો બધા થાય જ છે પણ જેની માન્યતા હોય ને એવું કામ થાય નહીં જેવી જેવી ભક્તિ કરો એવું કામ થાય જેવું જેવું પુનરાખ પાડો એવું કામ થાય પોકાર આપણે કે પાવાની પાલ માતા પાવાની દેવી કાળી સકલીનો વેવ લઈ લે આ પાવાની દેવી નજરો કરે
હાલતા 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 વિરાટનગર આવી. વિરાટનગર ની મારી પાસે આમ જોયું તો વિરાટનગર કાળું ધણાક બની ગયું. આમ પાવાની દેવીને ખબર પડી કે ક્યાં ન ક્યાં તો છે હેમચંદ રાજાનું રાજ છે. પણ આવ્યો અંધાર પછેડો કોઈને ઉડાડ્યો. મારી દેવી રૂઠી જઈ, મારી દેવી માનો શેરી, મારી દેવી માનો શેરી, મારા બાપની દેવી. આંખના તેજ હુકાલા ગદડે, આંખના તેજ હુકી જ્યા મારી દેવી. વિરાટમાં હેઠી ઉઠી નજર કરી હગતડી પાવાની પાલ માથે મગડામાં હુતેલી કાળા હાવલા ઓઢી હોય. એ તો વસ્તી વઈ જાય ને ભાઈ, વસ્તી વઈ જાય દેવી નો હાવ લાગે. પણ વસ્તી જે દેવીની કીધી નથી કરી ને એટલે દેવી હિમાળો સેવી જાય કે દેવી હિમાળો નો સેવા નથી. નાચીલો દેવીનો દુઃખ હોય ને આપણે નથી પૂછી શકતા. પણ જે આપણે દુઃખ પડી જાય દેવી પે વ્યા જાય, ભુવા પે વ્યા જાય, જોશી પે વ્યા જાય. ભુવા દાદા જોશી દાદા મારી માથે દુઃખ છે. પણ જ્યારે દેવીનું દુઃખ આવે ત્યારે દેવીને કોઈ પૂછતા નથી મારી તારી માથે દુઃખ છે તું બોલે. અને એવું નો માનશો નથી દેવીનો દુઃખ નો આવે. ના ના, તમારી કરતા વિશે દેવીનો દુઃખ વધારે પડે છે. આ રણની દેવીના ઈ રણની દેવીના સોરિયા ઓલા હાથે પાવાની દેવી ઉભી રહી અને જરેસા સાણીએ પોકાર કર્યો. હાથ ભોયરામાં હેણ કુવાની માલપા આમ નજર કરી કોને પાવાની દેવી નજર કરી તો હાથે આંધળી રુદન કરે અને જન ઉભી પાવાની દેવી. અરે મારી દીકરીઓ આ તમારી પાસે દુઃખ કોને પડે કે મારી ઈ રવા દે ઈ વાત પૂછું. પણ હવે અમારી આંખડીનો તેજ વ્યા ગયા છે. પણ આ એક મારી દેવીએ રાખ્યો છે વાલો સાહેબ દીકરીઓ બનાવી એની તારે ધ્યાન રાખવાની સંભાળી અમારું તો જે થાવું થાય. કે તારે મારી બસ એટલું કામ છે મારું. આમ નજર કરી કા કર્યું કોને કે ઓલા હાથ કે હાથ કોના કે ઓલા રાજા હેમચંદ. આ બાપનું નામ બાપ હારો ને પરચા થઈ પડે ને તારે નાતીલો બહુ દુઃખ ઉભું થાય. કાતો ખબર તારે દીકરો જાગો તો દેવીને સેવા લોકો કાતો એવો દીકરો જાગી જાય તો દેવીને હિમાળો હોય સેવાઈ દે. આવા દીકરા અમુક અમુક જાગી પડે છે. ઓલો કોરડિયો 5 વર્ષનો
દનડા કાઢતા માસ ક્યાં વર્ષા આકર્યા સુરત ભૂલી સાહેબાઈના નામે વિસર્યા દનડા કપાવા મળ્યા 10 વર્ષની ઉંમર થાય તો જલેસર રાણીને કીધું કે માં આધાર કોટડીમાં કેટલાક દી રહેવાનું છે બેટા બહાર નીકળીમાં ત્યાં નથી જવું હારું રવા દે મારા દીકરા એમે તો હાથ આંધળી વિશે કે તું 5 મિનિટ ઉભી રહે 5 મિનિટમાં પાછો આવું છું મને ઘડીક બહાર નીકળવા દે કોરડીઓ બહાર નીકળ્યો મારી હિમાલયની હલકું મારી હિમાલયની હલકું મારી હિમાલયની હલકું તો આવા આધારા અજવાણા થઈ ગયેલા આહા તમારી ભલી થાય તમારી આધા 12 વરા કાઢ્યા ને અંધારી કોટડીમાં આમાં કાક જાણવું જોયું છે છોકરા ગેડી દેડો રમે ઓલો નાજર કે ભાઈ મને રમાડશો ઘડી ઘડી તો ને શરત કેવી પૂવા દાદા કે જ્યાં દડો જાય નાથી લાવી દેવાનો દડો ગોત્યા સિવાય કે જવાનું આવી શરત કાઈ વાંધો નહીં ભાઈ જ્યાં દડો રસે નથી લાવી દે પણ મને રમાડો પા કરી અને જલ્યાનો વારો આવ્યો પછી હાથમાં ગેડીની ઉપર દડાનો ઘા કર્યો અને એવો જે કે વાયરો આવ્યો અને ગેડીનો હાથ વળી ગયો નાખી લ્યો આ પછી ધરતીમાં રણની દેવીના હાથિયામાંથી દડો રણની દેવીના હાથિયામાંથી દડો પડ્યો અને રણની દેવી વિચારમાં પડી ગયો આવો તો કોણ 100 ની ધરતીમાં તો મેં મનુ જીવ જાત ફેરવતી આવો તો કોણ જાગી ગયો જેમ મારા બાપ એકલો દેવીની ગોતમાં સિરે તો ને એમ જઈને ગોતમાં સિરે હા
જેટલા નાતીના વ્યવહાર કરાવો છે ને દેવીના એમને દેવીની બહુ બોતલ કરી છો ને જે આપણા વડવા હતા ને દેવીને બહુ બોતી છે તારે દેવીના દર્શન થયા છે દેવીના દર્શન છે એમની માથે ભૂખ પડી છે એમની માથે તરસ્યું પડી છે એમની માથે વનવકા પડ્યા છે એમની માથે ઉઘાડા પગ છે ઈ તાર તડકા કાટા ઈ મનખમણકો પડ્યો છે સારી એમને ખબર છે કે દેવી કેમ બોલે તો માતાજી 80 વર્ષની ડોહીનું રૂપ લઈ લીધું ખખર તો વાન થઈ ગઈ જેમ ચોરણીએ લીમડે હીરાલાલની દેવીએ કેમ 80 વર્ષ ડોહીનું રૂપ લીધું હતું અને લાલ વરજાનો ફૂલ વરજાનો હામે લાગ માંડ્યો એની જેમ પછી માતાજીને તેને પૂછ્યું મારી મારો દડો આવ્યો કે હા તારો દડો આવ્યો છે પણ તને એમ ન દો કે કેમ દેશો કે તારે મારું એક કામ કરવાનું છે કે મારે એવું તો કામ હશે કે કામ કરવું તો આ પાડે મારામાં કાયદામાં પડી જા આ કાયદો છે ને ઓ દાદા પરંપરા આવ્યો છે કાયદો કાયદો પરંપરા આવ્યો પણ ઈ કાયદામાં નતરના કાયદામાં ઘણો ફેર છે અત્યારે મારી નાચ કાયદો કરે છે પેલા દેવી કાયદો કરે છે કેસે ના કે હગામાંથી હગવટ વાઈ વાયુમાંથી ભાવ આવી ગયા કોળમાંથી નરપણ આવી ગયા અને ધરતીમાંથી ધર્મ આવી ગયા આ બધો કોરો આવી ગયો છે હા કોઈની વડવાની દેવીની સેવા કરી છે ને એ લાગુ પડશે બાકી હવે અત્યારે અમારી સેવા ગમે એટલે પૂન પાડશે તો એની સેવા લાગુ નહીં પડે આ ખતમ કહી દો શોખે શોખ હા કે શીરના દૂધ પીયા જા હા કે શીરના દૂધ હું તો એમ કહું છું ને ભાઈ કે અત્યારે સોખા સોખી જેવી આપણને રોડ માથા મળી હોય ને અને દેવી એમ કીધું કે બેટા તું આમ પડી જા ન પડે બોલો આપા દેવી આવે ને તો એ દેવીને પગે લાગેલા મારી આ રવા દે બીજું કામ છે અને રણની દેવીએ કામ સીધું કે શીરના દૂધ લીયા તા તો પાવાની દેવી આવી આ મળજો મારો સૈન્ય મારી ગયો છે હા મારો સૈન્ય રાજા મારી ગયો છે બેટા કે જો ના હાસો પર તું બાટો જા રણની દેવીની મહા ગોતલે સૈન્ય રાજા સૈન્ય સૈન્ય રાજાની ગોતલે પાવાની દેવી સડી પરિવાર
નાચની દેવીને દાદા સહલા કહેવાય મારી નાચ શીરના દૂધ લેવા કે જેટલા કામ છે ને એટલા પૂરા પાડી દે છે નાનો પાડ હું તારી ભેગી છું કારણ કે ઓલું નજેવું રાત થઈ ગયું હતું ને હજમત કરવાનું હતું એટલે પાવાની દેવી હારે છે નાનો પાડતો આ શોખ જલ્યો રાજા કે મારા બાપા એવી તો હું કમાણી કરી છે મારી દીદી વેચું પૂરી કરવાની છે દેવી મને વેચી કાઈ બોલવા કહેતા કાઈ બોલ હું કવને કામ કરો મને નિશી દઈ લેવા મને કામ અને મારા બાપની વેચું પૂરી થઈ રાતડી હરણમાં હાથવન હુલાવન કનાળીવન બાપૈયાવન ગોર સકલમાં જઈને બોલ્યો જલ્યા ઉભો રહે જાય એ કામ હવે તારું નથી કામ હું તારું પૂરું કરી દઉં શેના દૂધ તું બટા ન લઈ લાય મને દઈ દે હું લાવું માતાજી શીરના બસરાનું રૂપ લીધું મારી પાવાની દેવી શીરના બસરાનું વસ્તીનો રાખી ને તો આવું થાય પણ વસ્તી નો સમજે તો દેવી શું કરે સિંહના બસરાનું રૂપ લીધું પાવાની દેવી હાલી
સિંહણનું રૂપ લઈને હવાની દેવી હાલી નીકળતા સિંહણ હાલી હાલી આવે હાડા તાંડીનો આરો ભરાનો અને રમતી પાવાની દેવી હાલી હાલી જાય છે સિંહણને એમ કે મારું બસરું આવ્યું હાડા તાંડી મૂકીને વહી ગઈ હતી કે તો આજ મારું બસરું મને હામાં મળ્યું અને સિંહણ રમતી આડી પડી અને પાવાની દેવી એક શિષ્કારો માર્યો તો હાડા તાંડીનો આરો લઈને જો બેટા હાબર હવે તારી દેવી કે ને ના નો પાડતો અને હું તો બધા જેટલા બેઠા છે ને નાનેથી મોટા હું એને કહું છું કે જેનો બાપ જીવત હોય ને જીવત જેનો બાપ તમારી હારે હોય ને એની કીધી કરજો થોડી ઘણી એની વાહ રહેજો દેવીની વાહ રહેજો ઈ કે એટલું હાલજો ઈ હશે તાહુજી દેવી તમને કહેશે ને ઈ વિયો જશે તેથી નાગીલાનો છોકરો તેનો રોશો છો તમને દેવી નહીં છે તમારી નાગી હા આ સત્ય સત્ય છે ઘણા ઘણા ટલ્લા સડી ગયા સુવા દાદા હજુ દેવી પોતે સત્ય રણની દેવી હાપુજન બેઠેલી અને જલ્યો રાજા ગયો મારે આલા દૂધ રણની દેવી વિચારમાં પડી ગઈ મારે દીકરી ભારે કરી આ સિંહણના થાપામાંથી પાછો આવ્યો એનીથી અઘરું કામ સિંધુ નાખ્યું એનીથી અઘરું કામ સિંધુ કે મારે હવે દડો આપી દે કે તારે બેટા દડો એવો તને ન મળે હજુ તારે મારું એક કામ કરવાનું કે ક્યાં મારે કે જા હસ્તી રમતીનું ફૂલ લઈ આવ્યા હવે હસ્તી રમતી ક્યાં ગોતો જાય હિમાળા પર્વતમાં હિમાલયની પર્વતની દીકરી હિમાવતી આવી હસ્તી રમતીનું ફૂલ લેવા જાય હિમાલય પર્વતમાં એનાથી પાછો કોઈ આવે હા નાથી કોઈ પાછો આવે આ જેટલી જેટલી દેવીઓ જેટલા કામ કરે છે ને એ આપણે વડવાના બધાના કામ જ છીનેલા છે આપણા વડવા જેટલા જેવી પૂજા ને એ માથા બસકો લઈને રખડીને દેવી પૂજા છે પછી ચાર ખૂણા આ સત્ય ઘટનાની વાત છે જેટલા વડવા એ દેવી પૂજી એ પછડીના ચાર ખૂણા છે ગામે ગામ પૂછતા એના છે જ્યાં હોય પણ અત્યારે તો દેવીએ પાવો રસાયો ગામે ગામે પાવો રસાયો જેમાં બિલખાની જગ્યામાં છે જેમ મારી દેવીએ વિહળીએ પાવો રસાયો ને અને બિલખાની જગ્યામાં દેવીએ પાવો રસાયો પણ ગરીબીનો પાવો રસાયો નથી ગરીબી સિવાય દેવી પાવો નો રસાયો પાવો રસાયો ને તારે ગરીબી લઈ પાવો રસાયો અને હજુ ગરીબી હાલી આવે ગરીબી સિવાય દેવી નો મળે ગરીબી સિવાય દેવી નો આવે અને ગરીબી સિવાય દેવી નો કહળે ન હોય હા માયા ધન દોલત ગમે એટલા બાપના દીકરા હોય ગમે એટલા હગાવાળા હોય
ગમે એટલી માયા હોય કાંઈ કામમાં નહીં આવે પણ બાપની ગરીબી છે ને કામમાં આવશે બિલખાની જગ્યામાં મારી દેવીની ગરીબી કામમાં આવી છે હા એ ગરીબી આપણા બધાને આડી આવે છે તો પાવાની દેવી છે ઉભી રે જલ્દી લઈ લે કામ ઈ કામ તારે નથી પૂરું કરવું મારે કરવું છે હિમાલયની હિમાવતી લઈને આવું એમાં નવાય હું હાલ મારી હાલ પણ મારી હિમાળો આખો સાડો હજુ એનું ગામનું રીસ નાખી દો ગમે એની પેઢીમાં ગાય છે કે હિમાલયની હલકું હિમાળો જ્યારે હલકું મારવા મળે ને તો આપણા વડવેની દેવી હોય તો હિમાળો સેવી એક નગર હિમાળો ન સેવી એક નથી અત્યારે ચાઠું પાણી નાઈ નો એક અને હિમાલયનો પર્વત પર સેવવા જાય તો હિમાલયની ઝલકું ખમી એક ન કમાય કોઈ ભાઈ રાધે ને હારે માગ ગાવા વડલા હુતેલા અને ગુરુડ પખના બસા માગ ગાવા વડલા ઉપર હાથ ભાવ માળા એના ઉજરવા ન દીધા કોને તમોળિયો નાગ હાથ ભાવ અને જલ્યો રાજા તાકી રહ્યો અને ગુરુડ પગના બસડા લાડુ પાડવા માંડ્યા હોને તો માગ ગાવા એટલા ઉપર સડ્યો જાય આહા જીતવા એક તો વરજોડામાં શું અને જો બસરાને ને બસાવું તો વધારે વરજોડામાં ગીરી જાય છે મારું જે થાવું થાય પણ લાવીને આમને બસાવા દે હાથમાં મીન હોય દરબાર લે અને માગ ગાવા એટલા ઉપર સડ્યો કોણ થલ્યો રાજા અને તમોળ્યો નાગ બરોબર અધવશમાં ગયો અને જલ્યા રાજાએ ઘા કર્યો એક તરવારનો ઝાટકો માર્યો બે ભાગ કરીને અને ગરુડ પખના બસાના વાસા ઉપડી નાખી આ બધું ધર્મ કરાવ આપણું કામ નહીં મામા કયા ગામનો છો કયા નગરનો છો તો લકકળિયા ઘોણે એની આંખમાંથી સળસળિયા પડી ગયા ગામનું નામ કીધું પેઠે નામ સીધું તો જલ્યા રાજાની આંખમાંથી આંભળ પડી કે કઈ પેઢીનો શું કઈ દેવીનો કુળ શું કોને મને ખબર નથી કોણ મારો બાપ છે કયો મારો વડો છે કે આયા હું કામ આવ્યો
કે ડોશીમાં મને કામ શીખ્યું કે કેવું કામ કે હિમાલયની હિમાવતીનું ફૂલ લેવા જવાનું છે આહા બાપા કે આવા નાવા તું હાથ ભાવ આવતા લઈશ ને તો તું ના સમજી નહીં પહોંચી હા કે આવા નાવા હાથ ભાવ આવતા લઈશ ને તો તું નહીં પહોંચી કે તો આવાનું કરવાનું કે તારે એક કામ કર હમણાં મારો મા બાપો આવે ને પછી નો હુકમ લઈને ઓર્ડર લઈને પછી અહીંયા હું તને એને પોગાડી દઈશું તાતો આ પાસે ધરતી માં ગુરુ પખ પાંખોના તાર મારી ગયા ચલ્યા રાજા માં કેવો વટલા પદ ભરી જા અમારા મા બાપ હાલ્યા આવશે કે તારે આનું કરવાનું હું કે તારે કાંઈ નહીં હેઠો ન ઉતરતો નાઈને બે અને માં ભગાવા વટલા ઉપર પૂરું પગ હેઠા નથી જેની માથે દુઃખ પડ્યું ને એને ખબર હોય દેવીનું દુઃખ હું છે એને ખબર હોય બહુ ભૂવો થયેલા હોય ને ભૂવા એ ભૂવાને ખબર હોય કે મારી માથે કેટલું દુઃખ છે દેવી ક્યાંય હાંભળવું પણ દેવી ક્યાંય હાંભળવું પણ મહિના કોઈ હાંભળવું બોલા તો એનું હાંભળવું પણ બાપના દીકરા બોલા એનું હાંભળવું પણ મહિના હાંભળો ના કે કોક હાબુ બોલો તો હાંભળવું પડે નાચેલા બોલો તો હાંભળવું પડે બાપના દીકરા બોલો તો હાંભળવું પડે આ એને વેચ્યો કહેવાય ચારે બસરાનો સણ દેવ મને બાપુ સણ નથી કે કા કે મે અહીંયા બોલા બધા છે કેવા કે આવડા દુખ્યા માણસનું કામ કરવાનું છે કે કેવું કામ કરવું છે કે હિમાલય પર્વતમાં જવાનું છે હિમાલયની હિમાવતી પે કે ના કે હિમાલયની હિમાવતી પે ફૂલ લેવા જવાનું છે અલ્લાહ કે તમે એક કઈ પાછા નહીં આવો ઓલા અંધવા રાજાને કેમ થયું અંધવા રાજાને જ્યારે કોટ નીકળ્યો ને સચ્ચી આખા આંધળો બની કોટ નીકળ્યો અંધવો ખાલી નામ હતું એનું ભારતો તો બે આખે પણ એના રાજમાં નિર્ણય કરાવવા જાય ને તે આંધળો બે કરી નાખતો હાસાનો ખોટો ને ખોટાનો હાસો આવો નિયા થતો પછી એક દિનનો સમય એવો આવ્યો ને દેવી રૂઠી જાય અને રાતે અંધવાના સત્સંગમાં દેવી આવી એની પોતાની દેવી અંધવા તારી દેવી શું તમારે ભૂલ લેવા કે તારે દલ્યા કરો ભાણું સંસીવા સરશે ને અને ચારના સો કરીએ તારા કપાળ વચ્ચે કે કોટનો સાંડલો નીકળવાનો નેવું વરા કે મેં સેવા કરી છેલ્લે તે મને કોટ ગાજ્યો દેવીની કીધી કરજો દેવીનો હાસો ન્યા કરજો બોલો મારી જેવો મનસાકનો રાજા કહેવા માંડ્યો કે બાપુ કેમ ઊંઘ નથી આવતી કે
ભલામણ મારી દેવી સપનામાં આવી હતી કે તારી દેવી તને શું કીધું કે મારી દેવી મને એમ કીધું કે 4 નો સમય આવશે ને તારે કે તને કપાળ વસી કે કોડનો સાંડલો નીકળવાનો અરે બાપા કે આવું કરોમાં કે હુઈ જાવ ને કે કોકને તો હુવાઈ જાય કે તારે મારી દેવી કોઈ દી ખોટું ન બોલે ઓલા મનસાગરા રાજાને કે અલા મનસાગરા પ્રધાન બોલો ને બાપા આયત આવી કે મારી નજર ની મારા કપાળ સામે નજર તો કર કપાળ સામે આમ નજર કરીને નાનો એવડો સાંડલો નીકળ્યો કોકનો તો કાળો કોટ નીકળે પણ આનો ધોળો નીકળી ગયો ને તેનો ધોવાય નહીં હા કે કોઈની જગ્યાએ ની મારી પાસે ઉધરો નહીં કે નાખ્યો હોય તારા કોટ નીકળે અને કોઠિયાનો કોટ કોણ ધોયો ખબર છે કોઈ ખપાતર દીકરો સાકી જાય ને એ કોઠિયાનો કોટ ધોઈએ કે બાકી બીજાનો કામ અને એ કોટ વર્ષો વીતા જાય ભુવા નતા તારે એ કોટ ધોવો તો ધોવાય ન ધોવાય દેવી ભૂગાય કડી કામને બધાને આનંદ કરે ये गोलगना माला वचन माला मारी देवी गुलाब मन गोलगना माला